વનમાં એકલ ઝાડવું હોય ને સારું ન લાગે. આવડિયા જગ્યા મને 3 પાણાનું ધરમલું માયડું મારા બાપ સુધાની રહ્યું હોય, કોઈ નહીં રહ્યું હોય, ભાઈઓમાં ભાવ વહી ગયો હોય છે, હગામાં હગવટ રહી હોય છે. ભલા માણા એ છે માથે દુઃખ હોય, માથે વેળા હોય ને રાણા બાબા તેથી કોઈ નો સાંભળે હોય. મારા બાપ સીધાની જેવી છે કોણ ઘણી બને. પણ બેટા પણ થોડી મૂડી છે, એકલ પહુડા છે, જો એકલની માયા મેકની સાવ મારી કુનાની ભાગલારી દાદા રે મારી કારિયા ભુરિયાની ખેદનારી રે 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 મારી ભગરિયાની ભાગલારી રે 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 હમણે ભવાલો માલે આજ મારી દરિયાની દેવી ને ભગવાલો, આજ મારી દરિયાની દેવી ને ભગવાલો. હે હેરું માને જો હેરું અજાણ જવા દઉં. એકલ પહુડા છે હો, નથી ભાઈઓના જોર, નથી માયા રૂપિયા ધનના જોર. પણ જેથી કેની પાસે જઈને આહુણા પાડે. પણ આહુણા તો મારા બાપ આધા બીજું દેવી સિવાય કોણ લુક. બધા મારી વસ્તીનું કદાચ દેહ મેકીને વધેમાં જાય અને આવડ્યા શેકા માથે 3 પાણાનું ધરમનું માંડ્યું છે. જો એકલની માયા મૂકીને આવું ને અને જો 3 પાણાના ધરમલાની કદાચ જો પોડી થવા દઉં તો પણ દાદા આધા બીજું દેવીનું મને ઉગતડી મને મેળવીને કોઈ લાગી જાય. માયા છોડતી મરી લાજ માં હમણે હાલો મારા સલો મારા ઉઠેલા સાંગરને મનાવી
હાલો મારા હસડો મારા રૂઠેલા શાયરને મનાવી કરી અને દોનો હાથની તરસોડો ભાઈ હે મારા બાપ અમરદાસની દેવી મારા બાપ ધનિયાની દેવી મળી કરણે ડુંગરકાની જગ્યા માથે ભલા માણા હકીકતમાં માયા નહીં હોય રૂપિયા નહીં હોય ધન નહીં હોય તેથી એવડી જગ્યા માથે ગરીબાઈ નો ટીંબો રહીશ પણ મળી અમારું કોઈ નહીં જગતમાં તારી સિવાય મારા બાપ ભલાની ડુંગર કાની જગ્યા માથે લાલ વાવટો સળાયો એમાં જો કારો ડાઘ પડવા દઉં કદાચ એવડી જગ્યા માથે મારા નો આવડા પહોડા છે ને બટા કદાચ જો લૂંટાવા દઉં તો છેતરવાની કદાચ જો વાતો કરું હમણે મારી વસ્તી કોઈ દુબળી પડાઈ કરે કદાચ મારી વસ્તી હામુ કોઈ આંગળી સીધી જાય અને જો કાંડેથી કદાચ જો વાઢ નો મેલું આમળે ભલે પીપારનો જરૂર કો વિખાવા દેતી લઈ ડુંગરકાની જગ્યા માથે પીપરનો ઝરૂખો છે પીપરનો ઝરૂખો વિખાવા દેતી નહીં હો પણ બેટા મારી વસ્તી મારા હામુ ભાવ રાખે અને એવડી જગ્યા માથે મારા બાપ ધનાની હા મળે હા મળે લીલાને જમાના આજ મારી દરિયાની દેવી આજ મારી દરિયાની દેવી એ ડુંગરકાની જગ્યા માથે રાતનો ગરીબનો ઉપરાણો તો મારી પીપરવાળી મારી મેયારડી બેઠી છે હો પણ બેટા મારી વસ્તી દેહ મેકીને વધેમાં જાય કોઈ ગરીબ જાણી ધુમાનો કદાચ કા કરી જાય અને જો ધુમાનો કદાચ જો હિસાબ લેવા જવું દાદા ધનાની દેવી જો આપણે નો જાવ
હકીકતમાં ભાઈ દુઃખ છે ને દુઃખ આહુણા બે પ્રકારના પડે. આહુણા માણસને બે પ્રકારના પડે, કાં સુખનું પડે કાં દુઃખનું પડે. પણ કોક એવું મનખા હોય હરખનું આહુણું પડે ને એમાંય ફેર હોય. પણ દુઃખના આહુણા તો મારા બાપ નાયણે પાડ્યા હતા. ભલા માણા વિચાર તો કરો, દેવીના એ સમયમાં જન્મમાં ભાગના પૈસા ને હોય, એ સમય કેવો હોય છે તો વિચાર કરો. અત્યારે તો લગભગ 5200 ગામ વસાવી દીધા છે. અહીંની ગરીબાઈનો પ્રતાપ છે. પણ કહે છે દુબળ જાણી કોઈને ધક્કો દેવાય નહીં, ધક્કો દેવાય નહીં મરના. અશોક મામા કોઈક દુબળ ઝાડવું હોય, કોક દુબળ ઝાડવું હોય, ગરીબ જાણી ધક્કો ન દેવાય. અને હું તો કહું છું ભાઈ, કોઈ એવો ભાઈમાં કોઈ એવો ગરીબ છોડવું હોય ને, કદાચ ન હોય ને તો એનો 1,000 રૂપિયો લઈને એને ભેળવી લેવાય, મારે ન મુકાય. મારા બાપ નારાયણ જેથી આહુણા પાડ્યા હતા. જીવરાજ કાકા, હા મારો ધણી મટી ગઈ, મારો ધણી મટી ગઈ, મારા બાપ દેવા ઓછી ને દેવે મારો ધણી મટી મારા બાપ વગાવે દેવે મારા બાપ મેરા મના ખુડા મના
જમરાલી દીવી તારી હાટું થઈ જગત જાતું કરી દીધું મારે માયા રૂપિયા ધન નથી જોતા કદાચ મારા દુબળના ભાગ લે મારા બાપ ડુંગર વાહકજીની દેવી મારા બાપ અમરાની દેવી જોઈજો મારો ગરીબ ભાગલો છે બેલી જાતી લે હમણે હમણે તો આપણા ડોહલિયાની ભલામણોની દેવી છે ભાઈ હમણાં મારો સંકલ્પ મારો વિકાવા જતી જય હો
ઉદાર જનમતા જનમતા જન જનેતા દુખડા ઉદર રહેતા છે બાપ મરી જાય જન્મતા જન્મતા જેની જનતા હાલી હે મારા બાપ દુધમલ નથી મારા બાપ પવન નથી અમારા સાગરભાઈ ની ઉંમર બહુ નાની છે પણ જીવરાજ કાકા નાનપણથી ખૂબ દુઃખ દેખાય છે અને નાનપણની માલિકા માનો સાયો વિખાઈ ગયો કે મારી દેવી મારી જનતા હતી તો હાલી નીકળી પોતાના ઝીણા ઝીણા ભાઈ બેન નાના નાના પણ હજી આવડી ઉંમર છે કોઈ ભાઈઓમાં પોતાના હગાની માલિપા ધર્મનું કોઈ પણ કામ હોય તો સારી રીતે હોય કારણ ઓલા કીએ છે માયા જાતી હોય તો ભલે જાય ધન જાતા હોય તો ભલે જાય ભાઈઓ જાતા હોય તો ભલે જાય અમારી દેવી ભલે હું સાગરીયો તો વિશ્વાસી સૌ મારા બાપા વરની દેવી મળી હમણે હમણે વસ્તી મનમાં આમ લઈને બેઠી છે હો એ વસ્તી પાસે આઈશે નહીં હોય તને ખબર છે પણ અત્યારે અમારા કાળો બાપા જાડે જાડે બને બને રોવે છે કારણ દુઃખની માલી પર ભાગ તો મારા બાપ દૂધમલ ની મારા બાપ ભવન ની દેવી સિવાય કોણ પાડે હમણી હમણે મારી લાઈફમાં સુજાવલી થતી માણા હોય તો હારું રમાડે હો માણા હારું રમાડે મારા બાપ ભવનની દેવી મળે પણ પાઈખું વીરાના પોટા છે બોલી માઇન ને તું બોલી પાયર છે પણ બેટા કોઈ નાના મીના બંધ હોય કોઈ કરગઠિયા કારણ હોય મળી
સાંભળે જગતમાં એ છે દુઃખ હોય ગરીબ વસ્તી છે ગરીબ ભાગલો છે તારી સિવાય કોણ સંભાળે પણ બેટા મારા નો આવડા પહોળા છે પણ જો મારા લાવડા તેતરા વાળો કેરો છે જો રેટો મેકથી આવું કીધું પણ દાદા વાઘાની દેવી ને પણ દાદા દેવા ઓછી ની દેવી મને ખોટ લાગી જાય ઓ ભલે તો મરી યાર હર માળાવો ત્યાં મરી ગરીબની મરી પૂળ જીવાય મારા બાપ વાકાલી તારી ભાઈ રૂપિયા માયા ધન દોલત નથી માંગતા પણ સકલી વાળો હરી ભેગી કરી કરીને માળો બનાવ્યો છે આ માળો વિખાવા દેતી રહ્યો માયા ધન દોલત તો અમારા કિસ્મતમાં આવી છે તો મળી જાય છે પણ મળે આ ભાઈઓ ભાઈઓ નો ભાવ વિખાવા દેતી નહીં મને રણની દેવી ને હાથ કરે અને મારી નો આવડી વસ્તી હમ કોઈ આંગળી સીધી જાય અને જો કાનેથી જો વાટ નો મેલું ને હમણે જગતમાં નિર્જનીઓ હું તો જેને નીંદર ભર્યો છે ને પેટ ભર્યાના કામ તો જાણ માણસ હોય ને નહીં મરણ ઓલા જાણની પુરા રાત પણ ધર્મનો માર્ગ છે અશોકમાં કાંટાવાળો છે ધર્મના માર્ગે હાલું કઈ હેલી વાત નથી આમાં તો દુઃખ પડે આમાં દુઃખ પડે કસોટી ભોગવવી પડે અમને ધર્મ ન મળે હે મારા બાપ લખા ભીમાની દેવી મારા બાપ લખા દેવી જો મારી રાખની સિવાય તું મારી કાલની જીવા
હરાવતી યા કરી ગરીબલી બેટા એ 52 પાનાના સોપડાની માળી પર કોઈ દુબળ પાણી હોય અને કદાચ જો દુબળ પાણી કદાચ જો આવીને બેહું નહીં ને તો મને દાદા દયા વિકાડી દે એને મને ખોટ લાગી જાય હો બાપા હું કાયમી વગાડું મને ખબર છે પાવાની દેવી હકત ને પછી વાસરા બાપા સમજ્યા ધર્મની બધી ખબર છે ને દાદાની ખબર છે ને દેવીની ખબર છે પણ મંડાણથી હાલે અશોકમાં મેન વસ્તુ મંડાણથી હાલે સમજ્યા ધણ પોઈગું ધાણ શેરીએ અને વળી ઓલું ખાડું પોઈગું ખાકરે પણ જે દુધડીએ તારા દીવણા બરતા એ મારી વેગાન નો આવી વીર વાસળા હો